નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ નકોમરીશની અંદર। ખેડૂત મિત્રો, એગ્રોસ્ટાર તરફથી કપાસના પાકમાં શરૂઆતમાં વૃદ્ધિ, વિકાસ અને અવસ્થામાં આવતા રોગો અને જીવાતો સામે રક્ષણ માટે તેમજ મૂળના સ્વસ્થ વિકાસ માટે ઉત્તમ ઉપાય એટલે કે ભરોસા કીટ। આપણે આજના વિડીયોની અંદર આપણે ભરોસા કીટ વિશે માહિતી મેળવવાના છે કે એગ્રોસ્ટાર તરફથી ભરોસા કીટ આવે છે એ શું છે, એની વિગતવાર માહિતી મેળવીએ। ખેડૂત ભાઈઓ, ભરોસા કીટનો ઉપયોગ કેમ કરવો જોઈએ? કપાસના પાકમાં શરૂઆતમાં છે ને મિત્રો 10 થી 30 દિવસ પાક માટે છે ને અતિ નાજુક હોય। કપાસમાં મુખ્ય વાવેતરથી લઈને ફૂલ અવસ્થા સુધીમાં મૂળખાઈ રોગ આવે છે, જેને કારણે શું થાય કે છોડ છે ને ધીમે ધીમે સુકાવા લાગે છે। સાથે જ લીલી પોપટી, સફેદ માખી આવી ચૂસિયા જીવાતોને કારણે છે છોડને નુકસાન થાય અને છોડ છે એની વૃદ્ધિ ને વિકાસ છે ને સારી રીતે થઈ શકતો નથી। અમારા કૃષિ વૈજ્ઞાનિકોએ 15 થી 20 વર્ષના અનુભવ પછી કપાસના પાક માટે દવા તૈયાર કરી છે, જેનું નામ છે ભરોસા કીટ, જે કપાસના પાક માટે સુરક્ષા કવચ છે અને આપના પાક માટે પોલિયોના ટીકા જેવું કામ કરે છે, જે શરૂઆતના સમયમાં આવતી મૂળખાઈ અને ચૂસિયા જીવાતો સામે છે આપના પાકની સુરક્ષા કરે છે। હવે ભરોસા કીટની અંદર છે ને ટોટલ 3 દવા આવે છે। એમાં પહેલી દવા છે ને મેન્ડોઝ નામની છે। એમાં 2 પ્રકારના ઝેર આવે છે, એક મેન્કોઝેબ નામનું ઝેર આવે છે ને એક કાર્બોડાઇઝિમ નામનું ઝેર આવે છે। અને આ દવા છે ને સિસ્ટેમેટિક ફૂગનાશક છે, જે જમીનમાં રહીને મૂળખાઈ ફૂગને મારે છે અને રોગથી છે આપના પાકનું રક્ષણ કરે છે। બીજી શૂટર નામની દવા આવે છે, એમાં થાયોમિથોક્ઝામ નામનું ઝેર આવે છે ને આ એક છે ને શોષક પ્રકારની જંતુનાશક છે, જે જમીનમાં આપ્યા બાદ છે છોડમાં ફેલાઈ જાય છે, જેથી કોઈ જીવતા પાકને છે કાપે તો તે તરત જ છે એને મારી નાખે। ત્રીજા નંબરની દવા છે ને મિત્રો એ ભૂમિકા નામની દવા છે। આ દવા પાકના મૂળનો વિકાસ કરે છે અને જમીનમાં રહેલા પોષક તત્વો છે ને સહેલાઈથી લેવામાં મદદ કરે છે અને પાકને મજબૂત બનાવે છે, જેથી શરૂઆતમાં છે છોડનો વિકાસ ખૂબ જ જુસ્સાદાર રહે છે। હવે આ તમારે 3 દવા છે ને મિક્સ કરીને આપવાની છે। આ દવા છે કોઈ પણ ખાતર, તમે ડીએપી આપતા હો, યુરિયા આપતા હો, તેની સાથે મિક્સ કરીને તમે આપી શકો છો। આ ભરોસા કીટ 1 એકર દીઠ છે 1 ભરોસા કીટનો ઉપયોગ કરવાનો હોય છે અને શરૂઆતમાં છે મિત્રો 25 થી 30 દિવસ સુધી કપાસમાં કોઈ પણ નુકસાન ન થવાના કારણે છે વૃદ્ધિ અને વિકાસ છે સારો થાય। ભરોસા કીટની તમે ખરીદી 2 રીતે કરી શકો છો, એક તો ફોન કરીને અથવા તમે એગ્રોસ્ટાર એપ છે એના માધ્યમથી પણ ખરીદી કરી શકો છો। ફોન તમારે કરવાનો છે 95030 95030 ઉપર કોલ કરવાનો છે, ત્યાં તમને સામેથી કોલ ઉપાડી અને તમને ભરોસા કીટ છે તમારા ઘરે મોકલી આપશે, અથવા તમે એના એપના માધ્યમથી પણ કરી શકો છો। સાથે સાથે તમને જે ઉપર સ્ક્રીન ઉપર કોડ દેખાય છે એનો ઉપયોગ કરશો તો તમને વધારાનું ડિસ્કાઉન્ટ પણ તમને મળવા પાત્ર થશે। તો આજે જ કોલ કરો 95030 95030 ઉપર। છેલ્લા 3 વર્ષથી કપાસમાં એગ્રોસ્ટારના ભરોસા કીટના માધ્યમથી હજારો મિત્રો અને તેમના કપાસને શરૂઆતના સમયથી જ સુરક્ષિત બચાવ્યો હતો। તમે પણ આ કીટનો ઉપયોગ કરો અને ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મેળવી શકો છો। વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, બીજા મિત્રો સુધી શેર કરો।